અઠવા લાયન્સ આદર્શ સોસાયટી પાસે વૃદ્ધાને કારમાં ઉપાડી જઈ ગઠિયા ચપ્પુ વડે ડરાવી ધમકાવી 8.5 તોલાના દાગીના ઉતરાવી લીધા હતા. 2.25 લાખની લૂંટ ચલાવી વૃદ્ધાને કારમાંથી ઉતારી બદમાશ નાસી છૂટ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો પ્રમાણે અઠવા લાયન્સ ખાતે ગોકુલમ ડેરીની સામે આદર્શ સોસાયટીમાં રહેતા શૈલેષભાઈ વોરાના 86 વર્ષીય માતા નિર્મળાબેન નિત્ય ક્રમ મુજબ ગત 11 તારીખ સવારે દેરાસર જવાનું કર્યા હતા. આ દરમિયાન સોસાયટી પાસેથી ચાલતા પસાર થતા હતા ત્યારે એક કાર તેમના તરફ ધસી આવી હતી. કારમાં સવારે યુવક નિર્મળાબેનને વાતોમાં ભેળવી કારમાં બેસાડ્યા હતા. ત્યારબાદ યુવકે ચપ્પુ બતાવી નિર્મળાબેનને મારી નાખવાની ધમકી આપી હતી. કારમાં ગોંધી રાખી નજીકના વિસ્તારમાં ફેરવ્યો પણ હતા. આ રીતે ચપ્પુની અણીએ ડરાવી ધમકાવી બદમાશ પૂર્ણમાબેન પહેરેલી સોનાની 2 બંગડી, સોનાની ચેઇન, રક્ષા પોટલી, સોનાની હીરા જડિત વીંટી મળી કુલ 8.5 તોલાના દાગીના પડાવી લીધા હતા. રૂપિયા 2.25 લાખના ઘરેણા લૂંટી ગઠિયા નિર્મળાબેનને કારમાંથી બહાર ઉતારી નાસી છૂટ્યો હતો. નિર્મળાબેનના પરિવારજનોને વાત કરતાં સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. બનાવ અંગે શૈલેષ વોરાએ ફરિયાદ આપતા ઉમરા પોલીસે અજાણ્યા સામે ગુનો નોંધી તપાસ આદરી છે.